दोस्तों, मारी गुजराती कॉम्प्यूटर यूट्यूब चेनल में आपनु स्वागत है। આજના વિડીયોની અંદર દોસ્તો આપણે એક્સેલ ટ્રીકમાં પ્રોગ્રેસ રિપોર્ટ ઓફ વર્ક્સ દોસ્તો કંપનીની અંદર એમ્પ્લોય કામ કરતા હોય તો એની શિફ્ટ હોય, આ ટાઈમે આવતા હોય, આ ટાઈમે જતા હોય, બરાબર। અમુક એમ્પ્લોય છે એક્સ્ટ્રા વર્ક કરતા હોય છે, બરાબર। જે એક્સ્ટ્રા વર્ક હોય અને શિફ્ટનો ટાઈમ હોય અને એક્સ્ટ્રા વર્ક એ બંને આપણે એક્સેલની અંદર કઈ રીતના લાવી શકીએ જે ટોટલમાં આવી જાય કે એટલા વાગે એમ્પ્લોય છે એ જાય છે, એનો શિફ્ટનો ટાઈમ આ છે અને એક્સ્ટ્રા મિનિટ એને વર્ક કરેલું છે, બરાબર। અને ટોટલ આ ટાઈમે એનો વર્ક કમ્પ્લીટ કરીને જાય છે। તો આપણે એ એક્સેલની અંદર તમારે બનાવવું હોય તો કઈ રીતના બનાવી શકો। તો સૌપ્રથમ આ રીતના આપણે ડેટા તૈયાર કરી લેવાનો એમ્પ્લોયનો, બરાબર। પછી અહીંયા શિફ્ટનો ટાઈમ એનો જવાનો, બરાબર, અને 20 મિનિટ, બરાબર, જે એક્સ્ટ્રા મિનિટ એને વર્ક કરેલું છે। પછી ટોટલ ટાઈમ ઓફ ડે કેટલા વાગે જાય છે, તો અહીંયા આપણે ટાઈપ કરીશું ઇક્વલ ટુ પછી આ સેલ લેવાની પ્લસ એક્સ્ટ્રા મિનિટ, બરાબર, આ બંનેને લેવાનું। પછી અહીંયા ડિવાઈડ કરવાનું છે આપણે, બરાબર। હવે આપણે અહીંયા ટાઈપ કરીશું 24 × 60, બરાબર, બ્રેકેટ ક્લોઝ। આ રીતની આપણી ફોર્મ્યુલા છે એ બનાવવાની રહેશે, તમે જોઈ શકો છો। અહીં ઉપર પણ જોવા મળશે ફોર્મ્યુલા બારની અંદર। હવે અહીંયા એન્ટર આપશું એટલે અહીંયા તમને જોવા મળશે 10 ને 40 એનો શિફ્ટનો ટાઈમ હતો, બરાબર, ને એક્સ્ટ્રા 20 મિનિટ એટલે તો અહીં 40 મિનિટ જોવા મળશે અને 20 મિનિટ એટલે 60 મિનિટ પૂરી થઈ ગઈ, એટલે 11 વાગી ગયા। એનો ટાઈમ શું હતો 10 ને 40 એક્સ્ટ્રા 20 મિનિટ, ટોટલ ટાઈમ શું થયો 11 AM, બરાબર। તો આ રીતના જે વર્કરો હોય, બરાબર, એનો પ્રોગ્રેસ રિપોર્ટ બનાવવો હોય તો આ રીતના બનાવી શકો। અહીંયા પછી એકની અંદર આપણે ફોર્મ્યુલા એડ કરી દીધી, પછી અહીંયા સેલમાં પ્લસની સાઇન આવે એને ડ્રેગ એન્ડ ડ્રોપ કરી દેવાનું, એટલે બધાની અંદર આ રીતના આવી જશે કોલમની અંદર ટોટલ ટાઈમ, બરાબર। તો દોસ્તો આ રીતના એક્સેલની મદદથી આપણે પ્રોગ્રેસ રિપોર્ટ છે એ બનાવી શકીએ, બરાબર, શિફ્ટનો ટાઈમ અને એક્સ્ટ્રા મિનિટનો ટાઈમ અને ટોટલ ટાઈમ ઓફ ડે, બરાબર। તો આ રીતના એમ્પ્લોયનો છે એ આપણે મેનેજમેન્ટ કરી શકીએ કે એક્સ્ટ્રા કામ કેટલું કરેલું છે, એનો શિફ્ટનો ટાઈમ કેટલો છે, બરાબર। તો આ રીતના તમે ડેટા છે એ એક્સેલની અંદર બનાવી શકો। દોસ્તો વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરજો। અને હા દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયો જોઈ શકશો। થેન્ક યુ।